ओम ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। सदाशिवसमारंभां शंकराचार्यमध्यमां अस्मदाचार्यपर्यन्तां वंदे गुरुपरंपरां। ॐ सहनावतु सहनो भुनक्तु सह वीर्यंकरवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शांति शांति शांति। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत् त्वामनुसंदधामि भगवत् गीते भवद्वेषिणीं। यं ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुतस्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैर्गायन्ति यं सामगाः। ध्यानावस्थित तद्गतेन मनसा पश्यन्ति यै योगिनः यस्यां तन्न विदुःसुरासुरगणा देवाय तस्मै नमः। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्ति समन्विते भयेभ्यस्त्राहिनो देवी दुर्गे देवी नमोस्तुते। रोगान शेषान पहंसि तुष्टा रुष्टा तु कामान सकलान अभीष्टान त्वामाश्रितान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरि विनाशनम्। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्ति समन्विते भयेभ्यस्त्राहिनो देवी दुर्गे देवी नमोस्तुते। रोगान शेषान पहंसि तुष्टा रुष्टा तु कामान सकलान अभीष्टान त्वामाश्रितान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरि विनाशनम्। आज थी अपने स्वामी जी नो महामृत्युंजय जप पण वी विल चेंट फॉर थ्री टाइम ओके। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् ओम झुं सः पूर्वा भाद्रपद नक्षत्रे मीनराशौ जातानां श्री विदितात्मानंद सरस्वती यतीन्द्राणां पालय पालय मृत्युर्मोचय मोचय रोगान् नाशय नाशय आयुर्वर्धय वर्धय। सहजं ओम उर्वारुकमिव बंधनान् मृत्योर् मुक्षीयमामृतात्। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् ओम जुं सः पूर्वा भाद्रपद नक्षत्र
त्रेमी नराशौ जातानां श्री विदितात्मानंद सरस्वती यतीन्द्राणां पालय पालय मृत्युर्मोचय मोचय रोगान् नाशय नाशय आयुर्वर्धय वर्धय सहजम् ओम उर्वारुकमिव बंधनान् मृत्योर्मुक्षीयमामृतात् ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् ओम चुं सः पूर्वा भाद्रपद नक्षत्रे मीनराशौ जातानां श्री विदितात्मानंद सरस्वती यतीन्द्राणां पालय पालय मृत्युर्मोचय मोचय रोगान् नाशय नाशय आयुर्वर्धय वर्धय सहजम् ओम उर्वारुकमिव बंधनान् मृत्योर्मुक्षीयमामृतात् ओम शांति शांति शांति। प्रवृत्तिंच निवृत्तिंच कार्याकार्ये भयाभये बन्धं मोक्षञ्च या वित्ति बुद्धि सा पार्थ सात्विकी यया धर्ममधर्मञ्च कार्यञ्च कार्यमेव च अयथावत् प्रजानाति बुद्धि सा पार्थ राजसी अधर्म धर्ममिति या मन्यते तमसावृता सर्वार्थान् विपरीतांश्च बुद्धिस्सा पार्थ तामसी धृत्या यया धारयते मनः प्राणेन्द्रियक्रियाः योगेनाव्यभिचारिण्या धृतिस्सा पार्थ सात्विकी। ज्ञानम कर्ता अने कर्म त्रण प्रकार ना होय छे सत्व रजस अने तमस राजसी सात्विकी अने तामसी ए त्रण भेद आपणे जोया। हवे भगवान एना पछीना श्लोक में कीधु तू 29 मां के हूँ बुद्धि अने धृति अने सुखम ए पण ए त्रण पण राजसी सात्विकी अने तामसी हो एना भेद पण तू सांभळ एवं भगवान कीधु तू। એટલે પછી 30મો શ્લોક જે આપણે જોયો એમાં ભગવાને કીધું યા બુદ્ધિ હી વેત્તિ, જે બુદ્ધિ જાણે છે, જે બુદ્ધિને, અહીંયા બુદ્ધિનો અર્થ થાય નિશ્ચયાત્મિકા બુદ્ધિ, જેના ઉપરથી આપણે વી કેન ટેક ડિસિઝન, આપણે સાચા નિર્ણયો લઈ શકીએ અને કઈ બાબતના આપણે નિર્ણય લઈ શકીએ। એટલે ભગવાને કીધું પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ, પ્રવૃત્તિનો અર્થ થાય કર્મ માર્ગ અને નિવૃત્તિનો અર્થ થાય સંન્યાસ માર્ગ, અથવા પ્રવૃત્તિનો અર્થ થાય કર્મ માર્ગ કે કર્મયોગ અને નિવૃત્તિનો અર્થ થાય જ્ઞાન માર્ગ જ્ઞાનયોગ। એ બંને જે બુદ્ધિ જાણે છે કે કર્મ માર્ગમાં જ જો પ્રવૃત્તિ રહેશું તો આપણે સંસારમાં ફેરા કરશું, પણ એ જ પ્રવૃત્તિને જો આપણે કર્મયોગ તરીકે અપનાવી લઈએ તો આપણને સંસારમાંથી છોડાવી પણ શકે, એ જે બુદ્ધિ જાણે છે। અથવા નિવૃત્તિ, મેં સંન્યાસ લીધો છે તો સંન્યાસ શા માટે લીધો છે, યા બુદ્ધિ વેત્તિ, જે જાણે છે એ બુદ્ધિને કેવી કહેવાય, તો કે સા સાત્વિકી પાર્થ, એવી બુદ્ધિને કેવી કહેવાય, તો કે સાત્વિકી। પ્લસ જે બુદ્ધિ જાણે છે કાર્ય શું અકાર્ય શું, શું કરવા યોગ્ય છે શું કરવા નથી યોગ્ય, કાર્યનો અર્થ થાય કર્તવ્ય કર્મ, શાસ્ત્ર વિહિતમ કર્મ, જે શાસ્ત્રમાં લખ્યું છે કે આજ કરવું ને આજ ન કરવું, એ જે સારી રીતે જાણે છે એવી સમજણને, એવી નિશ્ચયાત્મિકા બુદ્ધિને કેવી કહેવાય, તો કે સાત્વિકી। પ્લસ ભય અભયજ, શું કરવાથી આપણને અભયતા પ્રાપ્ત થાય, અને ભય છે દ્વૈતાદ ભયમ ભવતી, જે જાણે છે
એ સમજણ કે બુદ્ધિને કહેવાય સાત્વિકી, અને છેલ્લે ભગવાને કીધું બંધન ચ મોક્ષન ચ, જે બુદ્ધિ જાણે છે કે કેવી પ્રવૃત્તિ કરવાથી આપણે સંસારમાં બંધાય અને શું પ્રવૃત્તિ કરવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ મળી શકે, ને વોટ ઇઝ ધ મીનિંગ ઓફ મોક્ષ, મોક્ષનો ખરેખર અર્થ શું થાય, જે બધું જ જાણે છે શાસ્ત્ર પ્રમાણે, એવી બુદ્ધિને કેવી કહેવાય? તો કે સા સાત્વિકી પાર્થ, આ બુદ્ધિને આપણે કેવી જાણવી? તો કે સાત્વિકી જાણવી, એ આપણે 30મા શ્લોકમાં જોયું હતું. તો રાજસી બુદ્ધિ કેને કેવી? એટલે ભગવાને કીધું જે અયથાવત જાનાતી, અયથાવત નો અર્થ થાય જેવી છે એવી નહીં, પોતાનું એડિશન એડ કરીને. યયા ધર્મમ અધર્મમ ચ, ધર્મમય માર્ગ એટલે શું, ધર્મમય જીવન એટલે શું, અને અધર્મ શું, એ અયથાવત જાનાતી, જેને યોગ્ય ખબર નથી, જેને સાચી ખબર નથી. પ્લસ કાર્ય ચ અકાર્ય ચ, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ, જેને વ્યવસ્થિત રીતે સાચી રીતે જેવી હોવી જોઈએ એવી જેને ખબર નથી એને કહેવાય અયથાવત. અને પ્લસ આપણે પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ અયથાવત પ્રજાનાથી મૂકી શકીએ, એવી જ રીતે બંધનચ મોક્ષંચ, શું બાંધે છે કેવી રીતે આપણે છૂટી શકીએ, જે અયથાવત, જે સારી રીતે જેમ સમજવું જેમ નથી સમજતા, એવી બુદ્ધિને કેવી કહેવાય? તો કે રાજસી. તો પછી તામસી બુદ્ધિ કોને કહેવી? એટલે ભગવાને 32મા શ્લોકમાં કીધું ટોટલી ઊંધું સમજે, એને કીધું કે અધર્મમ ધર્મમ ઇતિ, જે સંપૂર્ણ અધર્મ છે એને જે માને કે આ કેવો છે, તો કે ધર્મ માર્ગ. યા મન્યતે યા બુદ્ધિ હિ મન્યતે, જે બુદ્ધિ એવું માને છે કે અધર્મ છે એ ધર્મમ છે, અને આવું માનવાનું કારણ કયું? તો કે બુદ્ધિ કેવી છે, તમસા આવૃત, અંધકારથી અણસમજણથી કે અજ્ઞાનથી જે બુદ્ધિ ઘેરાયેલી છે. અહીંયા તમસનો અર્થ થાય અંધકાર, પણ અંધકારનો અર્થ થાય અજ્ઞાન અસમજણ, એનાથી જે બુદ્ધિ ઘેરાયેલી છે. અને સર્વ અર્થાન વિપરીતાંશ, દુનિયાના જે પદાર્થો છે એને જોવાની દ્રષ્ટિ પણ જેની કેવી છે, કે ટોટલી ઊંધી વિપરીતાંશ, એવી જે બુદ્ધિ છે એને કેવી કહેવાય? તો કે પાર્થ તામસી. એવું કહેવાય છે કે અહીંયા એક મેં રાખ્યું છે કે માણસોની અંદર 5 પ્રકારનું જ્ઞાન હોય, અથવા 5 પ્રકારના માણસો હોય છે. અને કેવા પ્રકારના માણસો? એટલે એક મેં લખ્યું છે જે જાણતા પણ નથી અને જેને જાણવું પણ નથી. કેટલી વ્યક્તિઓ, ખાસ કરીને અમે અહીંયા આવ્યા પછી અમને ખબર પડી, કેટલી વ્યક્તિ એવી છે કે જેને આવડતું પણ નથી ને જેને જાણવામાં રસ નથી. મેં લખ્યું છે કે 5 પ્રકારના માણસો હોય. એક પ્રકારના કેવા છે? જે જાણતા પણ નથી અને જે જાણવું પણ નથી, એવું કેટલાય સમાજ છે, અશિક્ષિત ટોટલી. પછી બીજા એવા છે કે જેને ખબર છે, જે જાણે છે કે મને નથી આવડતું, મને જાણ નથી, એને આપણે કહીએ કે આ લોકો કેવા છે, તો કે ઇગ્નોરન્ટ પીપલ, અજ્ઞાની માણસો છે. પણ એને આપણે સમજાવીએ તો એ સમજી શકે, એટલે કે એને જ્ઞાન પ્રાપ્ત કરી શકે, એવા પ્રકારના એક માણસો હોય છે. અમુક પ્રકારના માણસો એવા છે કે જેની પાસે જ્ઞાન છે બુદ્ધિ છે, પણ એને ખબર નથી કે મારી પાસે આટલું બધું જ્ઞાન છે કે બુદ્ધિ છે, આટલી શક્તિ છે, અને એમાં કયું આવી શકે. એટલે મેં લખ્યું છે હનુમાનજી મહારાજ, જ્યારે એ લોકો સમુદ્રને કાંઠે હતા સીતાજીની શોધની અંદર, અને બધાને ખબર હતી કે સીતાજી જે લંકામાં છે, હવે પર્વ એટલે સમુદ્ર છે એને લાંઘવો છે કે સમુદ્રને ક્રોસ કરવો છે, તો બધાએ પોતાની મર્યાદા વ્યક્ત કરી કે હું આટલું જ ઉડી શકું, આટલો જ જમ્પ લગાવી શકું. પણ હનુમાનજી મહારાજને ખબર જ નહોતી, એટલે બધાએ પછી ભેગા થઈને કીધું હનુમાનજી મહારાજને કે તમે આ કરી શકો. એટલે ત્યારે પણ એને જવાબ આપ્યો કે તમે કયો, મારે શું કરવાનું, મને ખબર નથી. એટલે કે
પોતાની શક્તિથી પોતાની પાસે જે જ્ઞાન છે એનાથી જે અજાણ છે એવા પણ અમુક પ્રકારના માણસો હોય છે. ચોથા પ્રકારના માણસો કેવા છે કે જે જ્ઞાની છે અને એને ખબર છે કે મારી પાસે આટલું જ્ઞાન છે, એને આપણે ખરેખર કહીએ કે કહેવાય ને આમ ઢાપણ વાળા માણસો, વિઝડમ વાળા માણસો, આત્મજ્ઞાની માણસો, વિદ્વાન માણસો પણ છે, એવા પણ જગતમાં છે. અહીંયા આપણે લખી શકીએ વિદ્વાન. અને પાંચમા પ્રકારના માણસો એવા છે કે જેને જ્ઞાન જ નથી પણ પોતાના મનમાં એ માને છે કે બધી મને જ ખબર છે, પોતાને કાંઈ આવડતું નથી છતાં પણ જે માને છે કે મને બધું જ સમજાય છે. કઠોપનિષદમાં પણ લખ્યું છે અને મુંડક ઉપનિષદમાં પણ છે, અવિદ્યાયામ અંતરે મન્યમાનાઃ સ્વયં ધીરાઃ પંડિતમ મન્યમાનાઃ. એવા પ્રકારના માણસો છે કે જે કેવા છે, અહીંયા યામ લખતા ભૂલી ગયું, અવિદ્યાયામ અંતરે મન્યમાનાઃ. આ લોકો કેવા છે તો કે અવિદ્યાયામ અંતરે, એ કેવા છે તો કે અજ્ઞાનની વચ્ચે ઘેરાયેલા છે પણ પોતાની જાતને કેવા માને, સ્વયં ધીરાઃ. અમે કેવા છીએ તો અત્યંત દયા પંડિતમ, અમે સ્કોલર છીએ. મન્યમાનાઃ, આ પાંચમા પ્રકારના માણસોની જે બુદ્ધિ છે ને એને કેવી કહેવાય તો તામસી, જેને ખબર નથી છતાં પણ એમ બોલે છે કે અમને બધું આવડે છે. જે સાવ ડફોળ હોય ને એને ખબર ન હોય ને એ બી ચાલ્યા કરે, જેને પોતાની અજ્ઞાની છે એ પણ ચાલે, જેની પાસે જ્ઞાન છે પણ અજાણ છે એ પણ ચાલે, એને કઈ કોઈ બીજાને ના નડે. જ્ઞાની છે તો કોઈને નડવાના જ નથી, પણ સમાજને નડે છે કોણ તો કે આવા લોકો જેને જ્ઞાન નથી પણ છતાં જે માને છે કે અમે કેવા છીએ તો કે અત્યંત ડાયા. અમે જે વિચારીએ છીએ, અમે બીજા પાસે કરીએ છીએ કે કરાવીએ છીએ એ જ સાચું, એવી વ્યક્તિને કે એવી બુદ્ધિને કેવી કહેવાય તો કે તામસી, અજ્ઞાન થી ઘેરાયેલી તમસાવૃતા. સર્વ અર્થાન વિપરીતાંશ છે, બધા જ દુનિયાના વિષયોને કેવી રીતે જોવે તો કે ટોટલી અપોઝિટ, એવી પ્રકારની બુદ્ધિને કહેવાય સા પાર્થ તામસી. આપણે આટલું જોયું હતું. હવે પછી ભગવાન છે એ ત્રણ વસ્તુ કેવા છે, કહેવાના છે કે ધ્રુતિ, ધ્રુતિનો અર્થ થાય ધીરજ. ધીરજનો અર્થ થાય કે જે નક્કી કર્યું એ ખંત પૂર્વક પૂરું ન થાય ત્યાં સુધી એને પકડી રાખવાની જે કેપેસિટી છે એને કહેવાય ધ્રુતિ. ધ્રુતિથી કે ધીરજથી આપણે ધારીએ કરી શકીએ. એવું આઈ થિંક મને કોઈ પ્રશ્ન પૂછ્યો હતો કે ભગવાને જો આપણું પ્રારબ્ધ પહેલેથી જ લખાઈને આવ્યું હોય તો આપણને મનુષ્ય જીવન શું કામ મળ્યું છે કે શા માટે પ્રાપ્ત થયું છે. એનું રીઝન એ છે કે આપણી આપણું પ્રારબ્ધ, આમ તો આઈ થિંક મેં ઘણી વાર ડિસ્કસ કર્યું છે, એવું કહેવાય છે કે આપણું પ્રારબ્ધ છે ને ત્રણ પ્રકારનું હોય. એક પ્રારબ્ધ ને કહેવાય બંધ પ્રારબ્ધ, બીજાને કહેવાય મધ્યમ પ્રારબ્ધ, અને એક ને છેલ્લાને કહેવાય પ્રબળ પ્રારબ્ધ. મંદ પ્રારબ્ધ માણસ ઈચ્છે ને તો બદલી શકે. એવું છે કે મનુષ્ય છે એનું નામ છે મિશ્રાજી. મિનિટ અહીંયા હું ક્યાંક બીજું કઈ કહી, મનુષ્યને આપણે કેવા કહીએ છીએ તો કે મિશ્ર છે. મિશ્રનો અર્થ થાય પાપ પુણ્યનું મિશ્રણ. આપણે બધા કેવા છીએ તો કે મિશ્ર, મિશ્ર એટલે કેના
તો કે પાપ અને પુણ્ય હવે એવું કહેવાય છે કે આપણે જ્યારે જીવનની અંદર દુઃખનો અનુભવ કરીએ ત્યારે માનો કે આપણે આપણા પાપને ભોગવીએ છીએ એટલે કે જ્યારે આપણે દુઃખભરી પરિસ્થિતિમાંથી પસાર થાય ખાસ કરીને ફિઝિકલી નોટ મેન્ટલી મેન્ટલી તો આપણા હાથમાં છે દુઃખી થવું કે સુખી થવું પણ એક દુઃખ છે અને પુણ્ય નો અર્થ થાય આપણને જ્યારે કમ્ફર્ટેબલ લાઈફ સુખ અને આપણને ખબર નથી કે આપણી અંદર કે આપણા પ્રારબ્ધ કર્મની અંદર પાપ અને પુણ્યનું મિશ્રણ કેટલું છે પાપ 40% છે ને પુણ્ય 60% છે કે બંને 50-50% છે કે વાઇસે વર્ષા છે કોકનું 25%-70% વી ડોન્ટ નો આવી રીતે આપણે કેવું છે તો કે આપણું પ્રારબ્ધ કર્મ પ્રારબ્ધ કર્મ છે હવે ભગવાને આપણને પ્રારબ્ધ કર્મની અંદર પાપ પુણ્ય પણ આપ્યા સુખ દુઃખ પણ આપ્યા અને આ સુખ અને દુઃખને આપણે કેવી રીતે ટેકલ કરવા એના માટે થઈને આપણને ભગવાને કહે છે મુક્ત ઈચ્છા શક્તિ ફ્રી વિલ ઇંગ્લિશ વાક્ય અને મુક્ત ઈચ્છા શક્તિ છે વી કેન યુઝ ફ્રીલી આપણે ભગવાને આપેલી ફ્રી વિલ છે એ આપણે કેવી રીતે વાપરી શકીએ છીએ તો કે ફ્રીલી હવે એ મુક્ત ઈચ્છા શક્તિને લીધે સપોઝ આપણા જીવનની અંદર દુઃખ આવવાનું આપણે માંદું પડીએ આપણા સગા વાલા કોઈ માંદા પડે વોટ એવર જે માંદા પડીએ એને આપણે કે આપણા જીવનની અંદર દુઃખ ભરી પરિસ્થિતિ આવવાની છે પણ ભગવાને આપણને શું આપ્યું છે તો કે મુક્ત ઈચ્છા શક્તિ આ છે આપણા સગા વાલા કે ઈવન આપણને પણ નાનું મોટું કઈક માંદું પડે એને કહેવાય કે આપણે આપણા મંદ પ્રારબ્ધને ભોગવીએ છીએ એટલે આપણા જીવનની અંદર કોઈક માંદું પડ્યું કે ભાઈ આપણે માંદા પડ્યા પણ પ્રારબ્ધ છે આપણા જીવનની અંદર કઈક દુઃખ આવ્યું કે કઈ પણ તકલીફ થઈ અને દુઃખ કેને લીધે આવ્યું એટલે મેં કીધું કે દુઃખ આવવાનું કારણ કયું છે તો કે દુઃખ આવવાનું કારણ છે આપણા પોતાના પાપ કર્મ આ પાપ કર્મ ને લીધે આપણને દુઃખ આવ્યું અને એનાથી આપણું શું થયું છે કે મંદ પ્રારબ્ધ હવે પ્રશ્ન છે કે આપણે આપણું આ દુઃખ ભોગવાનું મંદ પ્રારબ્ધ છે કેન વી ચેન્જ ઇટ આપણે એને બદલાવી શકીએ તો કે હા બદલાવી શકીએ શું કામ બદલાવી શકીએ કારણ કે આપણી પાસે શું છે તો કે મુક્ત ઈચ્છા શક્તિ બદલાવો તો કેમ બદલાવ તો કે આપણને દુઃખ શેને લીધે આવે છે તો કે પાપ કર્મ ને લીધે તો માણસો ડાયા છે એને શું કરવું જોઈએ તો કે સપોઝ વી ડોન્ટ નો કે આપણા ભાગ્યની અંદર પાપ કર્મ કેટલું છે કે શું છે આપણને ખબર નથી પણ એટલી તો આપણને ખબર છે ને કે આપણે અત્યારે પ્રયત્ન કરીને આપણે આપણા પુણ્યને વધારી શકીએ જેટલું ધર્મમય જીવન જીવીએ જેટલા આપણે જપ કરીએ જેટલા આપણે ભગવાન સાથે હોઈએ એનાથી આપણે આપણું પુણ્યને વી કેન ઇન્ક્રીઝ આપણે આપણા પુણ્યને વધારી શકીએ અને જેટલા પુણ્ય વધારે એટલા આપણા પાપ કર્મ છે કેવા થાય તો કે ઓછા થાય અને જેટલા ઓછા થાય એટલું આપણે દુઃખ છે એ ઓછું ભોગવવું પડે એનો અર્થ કે આપણી મુક્ત ઈચ્છા શક્તિને લીધે વી કેન ચેન્જ અવર મંદ પ્રારબ્ધ આપણે આપણું મંદ પ્રારબ્ધને આપણી ફ્રી વિલને કારણે અને કેવી રીતે તો કે પાપ પુણ્ય હું હંમેશા કહું કે એક આ છે ને ઓલા ત્રાજવા જેવું છે આપણું પ્રારબ્ધ કર્મ છે ને એ અહીંયા સપોઝ હું લખું કે અહીંયા પ્રારબ્ધ કર્મ છે આપણા એકમાં છે પાપ કર્મ અને એકમાં છે પુણ્ય હવે જેટલા આપણે સારું કરશું એટલું આપણું પુણ્યનું ત્રાજવું છે કેવું થાય તો કે નીચે જાય
નીચે જાય એટલે પાપ કર્મ ઓછા થાય, અને પાપ કર્મ ઓછા થાય એટલે આપણે જેટલું ભોગવવું પડે એટલાથી ઓછું ભોગવવું પડે. એટલે કે વી કેન ચેન્જ અવર ડેસ્ટિની. આપણે આપણું પ્રારબ્ધ કર્મ છે એ કેવી રીતે કર્મ કરવા, કેવી રીતે જીવન જીવવું એનાથી આપણે બદલી શકીએ. આ પહેલું છે. એવી જ રીતે સપોઝ બાકી શું રહ્યું, તો કે મધ્યમ પ્રારબ્ધ. મધ્યમ પ્રારબ્ધમાં પણ પરિસ્થિતિ તો એ જ છે કે મધ્યમ પ્રારબ્ધની અંદર પણ એવું આવી શકે કે કોઈ મોટી માંદગી છે. સપોઝ કોઈને ડાયાબિટીસ થયું, કોઈને કઈ હાર્ટ પ્રોબ્લેમ ને લીધે, કઈક શરીરની અંદર બધી વેન્સ માન બધામાં પ્રોબ્લેમ છે. એ બધું કેને લીધે છે? એક તો આપણા પાપને લીધે નથી, આપણી ખરાબ લાઈફસ્ટાઈલને લીધે છે ખરેખર તો જોવા જાય. અને કોઈ પણ કારણસર આપણને લાંબી મોટી કોઈ પણ બીમારી છે કે કોઈ પણ તકલીફ છે, કદાચ આપણે એમ કહીએ કે કેને લીધે આવ્યું છે, તો કે ફરીવાર આપણા પાપ કર્મને લઈને આવ્યું છે. તો એને પણ આપણે આપણી પ્રાર્થનાથી કે આપણી લાઈફસ્ટાઈલથી કે આપણી સારા કર્મ કરવાથી જેટલા પુણ્ય વધે એનાથી આપણું મધ્યમ પ્રારબ્ધ છે એ પણ આપણે બને એટલું ઓછું ભોગવી શકીએ. કઠોપનિષદમાં કીધું છે કે શ્રેયશ્ચ પ્રેયશ્ચ મનુષ્યમેતત્. માણસો પાસે બે વસ્તુ આવે છે, તમને શ્રેયસનો તમારું આત્મકલ્યાણનો માર્ગ છે એ પસંદ કરવો છે કે તમને ભૌતિક સિદ્ધિનો જલસા કરવાનો. પ્રેયસનો અર્થ થાય ભૌતિક સિદ્ધિનો. મોટા ભાગના માણસો છે પ્રેયસ પસંદ કરે, અને કોક છે એ શું પસંદ કરે, તો કે શ્રેયસ. તો ન્યા પસંદ કરવા માટે પણ આપણી બુદ્ધિ કઈ કામ કરી, તો કે મુક્ત ઈચ્છા શક્તિ. ભગવાન આપણને તક આપતા નથી એવું નથી, પણ તક આપણે કેટલી ઝડપીએ એના ઉપર આપણો આધાર છે. એટલે માણસ એમ કે મારા જીવનમાં આવું જ છે એવું નથી, પણ આપણને ભગવાને આપેલી તક આપણે સારી રીતે વાપરતા નથી. ને મોટામાં મોટી ભગવાને કઈ તક આપી છે, તો કે આપણે ધારીએ ને કરી શકીએ, કારણ કે આપણી અંદર શું છે, તો કે ફ્રી વિલ. અને પ્રબલ પ્રારબ્ધ એટલે શું, તો પ્રબલ પ્રારબ્ધનો મેં અર્થ કર્યો હતો કે આપણા જન્મ અને મૃત્યુ બંને કેવા છે, તો કે પ્રબળ પ્રારબ્ધ. આ જગ્યાએ આ કુટુંબની અંદર આપણે જન્મવું એ આપણું કેવું છે, તો કે પ્રબળ પ્રારબ્ધ. અને જો જન્મ છે તો મૃત્યુ પણ કેવું છે, તો કે નિશ્ચિત છે. માણસો પ્રશ્ન પૂછે કે આપણે આપણો જન્મ તો બદલી ન શકે, વી આર ઓલરેડી બોર્ન, યુ નો. આપણે આપણો જન્મ ક્યાં કરવો અને કેવો કરવો એ તો આપણે બદલી ના શકીએ, પણ કેન વી ચેન્જ અવર ડેથ. આપણે આપણા મૃત્યુને બદલી શકીએ, જે સમયે થયું હોય એ સમયથી આપણે ફેરફાર કરી શકીએ. તો મોટા ભાગે માણસો એમ કે છે કે ના, આપણે આપણું પ્રબળ પ્રારબ્ધ મૃત્યુ છે એ ન બદલી શકીએ. પણ એવું કેટલું છે પુરાણની અંદર વાર્તાઓ કે જેની અંદર પ્રબળ પ્રારબ્ધ પણ બદલી શકવાના દાખલા છે. અને એમાં કયા કયા આવે ખબર છે? તો કે એક તો છે માર્કંડેય ઋષિ, એમાં બીજું બદલવું. માર્કંડેય ઋષિ એને પોતાનું પ્રારબ્ધ ફેર્યું હતું. પછી છે સાવિત્રી, સતી સાવિત્રી જે આપણે કહીએ છીએ, એને પોતાના પતિને મૃત્યુના મુખમાંથી પણ પાછો લેવો. આ બધું જ છે એ વ્યક્તિ ક્યારે કરી શકે છે, કે માણસની અંદર ભગવાને શું આપ્યું છે, તો કે મુક્ત ઈચ્છા શક્તિ. આપણે આધ્યાત્મિક જીવન જીવવું, આપણે ભૌતિક જીવન જીવવું, આપણે કેવી રીતે જીવન જીવવું એ નક્કી કોણ કરે છે, તો કે આપણી મુક્ત ઈચ્છા શક્તિ. ભગવાન આપણને તક આપે જ છે. કેટલી તક આપણે કહેવાય ને ઝડપી લઈએ છીએ, કેનો આપણે ઉપયોગ કરીએ છીએ, આધાર કોના ઉપર છે, તો કે આપણી ફ્રી વિલ ઉપર. એટલે ભગવાનને દોષ દેવાની જરૂર જ નથી. ભગવાને આપણને સારી જ પરિસ્થિતિમાં મૂક્યા છે, પણ કેવી રીતે જીવવું, કેવું જીવવું એ બધું જ કોના ઉપર ડિપેન્ડ કરે છે, તો કે આપણી ઉપર. એટલે જ ચોથા અધ્યાયમાં લખ્યું છે કે આત્માના એવ આત્મે શત્રુ હો આત્મેવ રિપુરાત્મન. આપણે જ આપણા મિત્ર છીએ, આપણે જ આપણા કેવા છીએ, શત્રુ. અને જેનાથી આપણે આપણું પ્રારબ્ધ કર્મ કે મુક્ત ઈચ્છા શક્તિથી આપણે આપણું જીવનને ગોઠવી શકીએ, કેળવી શકીએ,
એનું નામ જ છે ધૃતિ, એનું નામ જ છે ધીરજ. કે જો વ્યક્તિની અંદર ધીરજ હોય તો એ ધારાય કરી શકે. એટલે ભગવાને કીધું કે એ ધીરજ જે ધારણ કરવાથી વી કેન ડુ વોટ એવર વી લાઈક, આપણે જે ધાર્યું એ કરી શકીએ, એને કેવી કહેવાય? તો કે સાત્વિકી ધૃતિ. એટલે અહીંયા ભગવાને કીધું કે ધૃતિ ધીરજ કોને કહેવાય? તો કે યયા ધૃત્યા, અને આ ધૃતિનો અર્થ થાય ધીરજ વડે. પણ આ ધીરજ કેવી છે? અહીંયા એક શબ્દ છે અવ્યભિચારીણ્ય. વ્યભિચાર નો અર્થ થાય ચેન્જિંગ, પરિવર્તન. અવ્યભિચારીણ્ય નો અર્થ થાય જે ક્યારેય બદલાતી નથી. એટલે કે જે ક્યારેય ન બદલાય એવી ધીરજ વડે જે વ્યક્તિ છે એ મન પ્રાણ ઇન્દ્રિય ક્રિયા ધારયતે, જે ધારણ રાખે છે, જે પકડી રાખે છે. અને કેવી રીતે? તો કે યોગેન. યોગેન નો અર્થ શંકરાચાર્ય જે લખ્યો કે યોગેન નો અર્થ થાય જ્યારે આપણે ધ્યાનમાં બેઠા હોય કે આપણે સમાધિમાં હોય ત્યારે આપણું મન છે એ બહાર દોડતું હોય તો આપણે એને પકડી શકીએ. ધારયતે, બહાર ના જવા દે. તો આપણી ધૃતિ છે એ કેવી છે? તો કે સાત્વિક. આપણે જયારે ધ્યાન કરતા હોય ત્યારે આપણી ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિય અને ઇવન કર્મેન્દ્રિયો, તો આપણે કદાચ એને એલાવ ન કરીએ, પણ જ્ઞાનેન્દ્રિય સુગંધ આવી કઈક, તો કે આ રંધાય છે, ધ્યાનમાંથી મન હટી ગયું. એવી રીતે કઈક સંભળાણું, ધ્યાનમાંથી મન હટ્યું. એટલે કે ઇવન ઇન્દ્રિયોની ક્રિયા જે પોતાના કાબુમાં રાખી શકે, અને પ્રાણની ક્રિયા પણ. આપણે જેવું વિચારીએ ને એવા આપણા શ્વાસોશ્વાસ છે ને એ ગતિ પકડે. જો આપણે ક્રોધિત થઈએ ને તો આપણા શ્વાસોશ્વાસ વધી જાય. બધામાં પ્રાણમાં ચેન્જ આવે. પ્રાણ નો અર્થ થાય આપણા રેસ્પાયરેશન, શ્વાસ અને ઉચ્છ્વાસ છે એ વધી ઘટી જાય એકોર્ડિંગ ટુ અવર થોટ પ્રોસેસ. હવે એ પણ ધ્યાનમાં બેસીએ ત્યારે આપણા પ્રાણ અને હંમેશા એમ કે કેવા હોય છે, તો ડીપ બ્રીધિંગ. જેટલું આપણું ઊંડું શ્વાસોશ્વાસ હશે એટલું મન શાંત હશે. જેટલું મન શાંત હોય એટલા આપણા પ્રાણ કહેવાય ને શાંત છે. એટલે કે આ ત્રણે ત્રણ વસ્તુ, મનની વસ્તુ એટલે મનની વિચારવાની ક્રિયા, પ્રાણની છે શ્વાસોશ્વાસની ક્રિયા, અને ઇન્દ્રિયોની બહાર દોડવાની જે ક્રિયાઓ છે એ માણસો છે એ ધૃત્યા અવ્યભિચારી, જે બહાર ક્યારે ન જાય એવી ધારયતે, જો ધારણ કરી શકે. અને ક્યારે? તો કે યોગેન ધ્યાનેન, ધ્યાનમાં બેઠા હોય ત્યારે જો માણસ ધારણ કરી શકે. તો કે સાધૃતિ, એવા પ્રકારની ધીરજને કેવી કહેવાય? તો કે સાત્વિક. એટલે જેને સંસ્કૃત આવડે ખબર નથી, પણ આ છે ને ધૃતિ છે એ પણ ત્રીજી વિભક્તિમાં છે. આ વસ્તુ છે એ ત્રીજી, યયા છે એ પણ ત્રીજી વિભક્તિમાં છે. અને અહીંયા જે અવ્યભિચારીણ્ય જે શબ્દ છે એ પણ કઈ વિભક્તિમાં છે? એટલે કે ત્રીજી વિભક્તિ એક વચ્ચે. એ શંકરાચાર્યજી હવે આપણને પેલામાં કહે છે, કારણ કે પેલી લાઈનમાં ધૃતિયા છે એટલે કે આ શબ્દ છે, અને અવ્યભિચારીણ્ય એ કેવા છે? તો કે બીજી લાઈન. એટલે કે બંને કેવા છે? કે છૂટા છૂટા છે. પણ જયારે આપણે બોલીએ સમજતી વખતે બોલવું કેવી રીતે જોઈએ? તો કે અવ્યભિચારીણ્ય ધૃત્યા, એવી ધૃતિ જે બદલાઈ શકે નહીં હોય તેવી. એટલે કે શંકરાચાર્ય સમજાવે છે. શંકરાચાર્યજી કીધું ધૃત્યા યયા, અને પછી એને કીધું અવ્યભિચારીણ્ય ઇતિ વ્યવહિતેન સંબંધઃ. વ્યવહિત નો અર્થ થાય ધેર ઇઝ અ ડિસ્ટન્સ, જગ્યા છે ને. ધૃતિ અહીંયા છે, ધૃત્ય અહીંયા છે, અવ્યભિચારીણ્ય અહીંયા છે, એને કહેવાય વ્યવહિતેન સંબંધ. એ છૂટા છૂટા છે, પણ ખરેખર આપણે સમજણની અંદર કેવા કરવા જોઈએ? તો કે અવ્યભિચારીણ્ય શુડ કીપ હિયર. એટલે કે માણસો હંમેશા એમ જ બોલવું જોઈએ કે અવ્યભિચારીની ધૃતિ વડે સંબંધ. અને પછી છે ધારયતે, માણસ છે એ ધારણ રાખે છે, પકડી રાખે છે. શું પકડી રાખે છે? એટલે કેમ એટલે માણસ શું પકડી રાખે છે? એટલે આમાં લખ્યું છે મન પ્રાણ ઇન્દ્રિય ક્રિયા. શંકરાચાર્યજી પહેલા લખ્યું મન પ્રાણ ઇન્દ્રિય ક્રિયા, એટલે પછી એને સમજાયું
કે મન પ્રાણ ઇન્દ્રિય ક્રિયાનો અર્થ શું થાય? કીધું કે મન ચ પ્રાણાહ ચ ઇન્દ્રિયાણી ચ, ત્રણે છૂટા પડ્યા. એને કહેવાય ઇતરેતર દ્વંદ્વ સમાસ, છૂટા પડ્યા. એને કીધું કે એને શું કહેવાય? તો કે મન પ્રાણ ઇન્દ્રિયાણી ત્રણે, તેષામ ક્રિયાહા ચેષ્ટાહ, એ બધી જ એની ક્રિયા છે, એની ચેષ્ટા, વિચારવાની ચેષ્ટા, બહાર દોડવાની ચેષ્ટા અને શ્વાસોશ્વાસની ચેષ્ટા, એ જે ક્રિયા છે એ કેવી રીતે ધારયતી, જે અને સુકામ ધારણ કરે છે. એટલે શંકરાચાર્ય જે લખ્યું, તાહા ઉચ્ચાસ્ત્ર માર્ગ પ્રવૃત્તિ. જયારે ધ્યાનમાં બેઠા હોય ત્યારે ધ્યાનમાં એમ કે આપણે આપણા મનને બહાર નહીં દોડવાનું, આપણે જ્ઞાનેન્દ્રિયને પકડીને પાછા આપણે કે ધારણા અંદર જ રાખવાની, એનાથી દૂર જાય તો એને કહેવાય કે એ શાસ્ત્રની રીતે નથી જતું. એટલે એને કીધું કે ધારયતી નો અર્થ એટલે કેવી રીતે? તો કે ઉત શાસ્ત્ર માર્ગ પ્રવૃત્તિ. આ બધી ઇન્દ્રિયો અત્યારે કેવી છે? તો કે શાસ્ત્ર માર્ગમાં પ્રવૃત્ત. પણ કેવી? તો કે ધ્યાન યોગ. જયારે ધ્યાનમાં બેસે ત્યારે આપણા કંટ્રોલમાં હોવી જોઈએ. એને કહેવાય શાસ્ત્ર માર્ગની અંદર આ ત્રણે ત્રણ પ્રવૃત્તિ છે. કેવી છે? તો કે પરોવાયેલી છે. હવે એ કેવી રીતે આપણા ધ્યાનની અંદર મન પ્રાણ અને ઇન્દ્રિયોને આપણે પકડી રાખીએ છીએ? તો એને કીધું કે એક જ વસ્તુ છે, એનું નામ શું છે? તો કે ધૃતિ, આપણી ધીરજ. એટલે જો તમને યાદ હોય, છઠ્ઠો અધ્યાય તો યાદ ન હોય, એમાં ભગવાને કીધું છે શનેહી શનેહી ઉપરમેક મન મન ચંચલમ ક્રિય. એટલે ભગવાને કીધું છે કે આપણું મન છે એ કેવું હોય? તો કે ધીમે ધીમે શાંત થાય, ધીમે ધીમે એમને પકડવાનું. શનેહી શનેહી ઉપરમે, એ જે શનેહી શને ઉપરમે એને કહેવાય કેવી રીતે આપણે પકડું? તો કે ધૃત્યા, ધૃત્યાનો અર્થ થાય ધીરજ વડે, અત્યંત શાંતિથી ધાર્યમાણ. આપણે જે આ ત્રણે ત્રણ મન પ્રાણ ઇન્દ્રિયોની જે એક્ટિવિટી છે એ જો ધીરજ હશે તો ઉચ્ચ શાસ્ત્ર વિષયા ન ભવંતી, તો એ શાસ્ત્રની વિરુદ્ધ છે એ નહીં જાય, જો આપણામાં ધીરજ હશે તો. મોટા ભાગના માણસોનો કકડાટ શું હોય? અમે ધ્યાનમાં બેસે ત્યારે ધ્યાન સિવાય બીજે બધે મન જાય છે. એનો અર્થ કે આપણા મનની પ્રવૃત્તિ કેવી થઈ ગઈ? ઉચ્ચ શાસ્ત્ર વિષયા, શાસ્ત્રથી વિરુદ્ધ જવા માંડી. શાસ્ત્ર કે મનને પકડો, તો કે મનને પકડવા સિવાય બીજે બધે દોડે છે. શાસ્ત્ર એમ કે જયારે શાસ્ત્ર તમે ધ્યાન કરવા બેસો ત્યારે જ્ઞાનેન્દ્રિયો છે એ અત્યંત શાંત થવી જોઈએ. પણ જેટલા માણસો નીકળે, જેટલા રસોડામાંથી સુગંધ આવે, એ બધામાં આપણું મન છે કેવું જાય? તો કે બહાર. એને કહેવાય ઉચ્ચ શાસ્ત્ર વિષયા ભવતી. પણ જો આપણામાં ધીરજ હશે તો એ ન ભવંતી, શાસ્ત્રની વિરુદ્ધ ન જાય. એટલે કે ધ્યાન વખતે આપણું મન, આપણા પ્રાણ મીન્સ બ્રીધિંગ પ્રોસેસ અને આપણી ઇન્દ્રિયો છે એ કેને લીધે બહાર ન જાય? તો કે ધૃતિ વડે, ધીરજ વડે. અને એ ધીરજને કેવી કહેવાય? તો કે સાત્વિક, એને બહાર ન જવા દે. પછી ભગવાન અહીંયા એક શબ્દ લખ્યો છે અવ્યભિચાર, યોગેન અવ્યભિચારીણ્ય. તો યોગેન અર્થ શું થાય? શંકરાચાર્ય કીધું યોગેન નો અર્થ થાય સમાધિના. સમાધિ એટલે કે આપણે કલ્પના કરીએ એવી નહીં કે મન ક્યારે ન બધે, આપણે જેવી નોર્મલ ધ્યાનની પ્રક્રિયા જેમાં મન મોસ્ટલી જતું હોય. પણ જયારે આપણે ધ્યાનમાં બેસીએ યોગેન સમાધિ વખતે અવ્યભિચારીણ્ય નિત્ય સમાધિ અનુગતયા ઇતિ અર્થ. કેવી હોવી જોઈએ આ ધૃતિ? એવું કહેવાય છે કે આપણે જેવું નામ રાખીએ ને એવું આપણું મન બને. આપણે ઘણી વાર પેલા નામ તો સારા જ પડતા, ખરેખર જો સાવિત્રી ને એવું બધા નામ પડતા, એટલે એવું જ આપણું મન થાય. એવી રીતે જો ધૃતિ નામ પડીએ ને તો ધૃતિ તો એનો અર્થ થાય કે છોકરી છે કે જે બાળક છે એ મનથી કેવું થશે? તો કે સારી ધૃતિ વાપ. પછી કોકનું નામ આપણે એમ પડીએ ને કે તુષ્ટા, તો એમ થાય કે વ્યક્તિ જીવનમાં હંમેશા કેવી હશે? તો કે સંતોષકારી. પણ કોકનું નામ માણસો નિશા રાખે, નિશાનો અર્થ થાય અંધકાર. તો એના વ્યક્તિ જીવનની આપણે નિશા, એ નિશા કઈ બોલાવે કરે તો એનું જીવન કેવું થાય? તો કે અંધકારમાં. એટલે કે બને ત્યાં સુધી નામ છે ને હંમેશા પોઝિટિવ જ રાખ. તૃષા નામ રાખીએ તો એના થાય વ્યક્તિ હંમેશા કેવી હોય? તો કે તરસી જ હોય,
ગમે એટલું આપણે આપીએ એ વ્યક્તિ તરસી જુએ. એટલે કે હંમેશા નામ કોઈ પણ વ્યક્તિના બાળકના એવા જ પાડવા કે જેનાથી પોઝિટિવ હંમેશા વાઇબ્રેશન જાય. જીવનભર આપણે એક જ નામથી બોલાવવાના છીએ. ધ્રુતિ નામ છે એ કેવું છે? તો કે પોઝિટિવ નામ છે. ધ્રુતિ એટલે કેવી? તો કે ધીરજ. એટલે શંકરાચાર્યજી સમજાવે છે કે સાત્વિક ધીરજ કોને કહેવાય? તો કે સમાધિના ધ્યાનમાં બેસીએ ત્યારે જે સમજણ, જે ધ્રુતિ એ કેવી છે? અવ્યભિચારીન્ય, જે ક્યારે બહાર નથી જતી, જેની અંદર ક્યારે કોઈ પરિવર્તન નથી આવતું. અને કેવી રીતે? તો કે નિત્ય સમાધિ અનુગતયા, જ્યારે ધ્યાનમાં બેસે ત્યારે એ ક્યાં, એનું ફોકસ ક્યાં હોય? તો કે સમાધિની અંદર જ એનું મન હોય. એવી જે સમજણ, એવી ધીરજ, જે આપણી કેપેસિટી છે મનને બહાર ન દોડવા દેવાની, એ જે કેપેસિટી છે એનું નામ શું છે? તો કે ધીરજ. આપણે ગુજરાતીમાં ધીરજ કહીએ છીએ, એટલે કોકનું ધીરજભાઈ નામ હોય તો પોઝિટિવ નામ છે. પણ બીજા કોઈ એવા નામ ન રખાય કે જેનાથી એ વ્યક્તિને જીવનમાં તકલીફ થાય. સંધ્યા નામ ન રખાય. સંધ્યા નો અર્થ થાય અસ્ત થાવ. તો એ જીવનમાં માણસને હંમેશા કેવું થાય? તો કે સંધ્યા જ રહે. અસ્ત આપણે એને કહેવાય ઉષા. તો હંમેશા એ હંમેશા બહાર નીકળતી હોય એટલે કે ઉષા. એટલે કે અહીંયા લેખું કે અવ્યભિચારીના અને કેવી છે? તો કે નિત્ય સમાધિ જયારે આપણા ધ્યાનમાં હોય ત્યારે એ બુદ્ધિ છે, ધીરજ છે, ફોલો કોને? અનુગતયાનો અર્થ થાય એની પાછળ પાછળ જાય. જે ધ્યાન કરતા હોય ને એની જે પાછળ પાછળ જાય એવી જે ધ્રુતિ, એને કેવી કહેવાય? તો કે સાત્વિક ધ્રુતિ. એનાથી આપણે આપણી ત્રણે ત્રણ મનને, આપણી જ્ઞાનેન્દ્રિય અને આપણા પ્રાણને પકડી અને ધ્યાનમાં જ ચોંટાડી શકીએ, ધ્યાનમાં જ લગાડી શકીએ. અને ખરેખર જોવા જાય ને તો યોગ જે શબ્દ છે, પતંજલિ ઋષિ પ્રમાણે યોગનો અર્થ છે ચિત્ત વૃત્તિ નિરોધ. આપણી જે ચિત્તની વૃત્તિ છે એને પકડી રાખો, એને જ કહેવાય યોગ. અને જ્યારે ધ્યાનમાં બેઠા હોય ત્યારે આપણી ચિત્ત વૃત્તિ હંમેશા કેવી હોવી જોઈએ? તો કે આપણા હાથ અવ્યભિચારીના નિત્ય સમાધિ અનુગતયા. એટલે શંકરાચાર્ય પાછી આખે આખું વાક્ય સમજાયું કે ખરેખર ભગવાન શું કહેવા માંગે છે. તો કે એતદ ઉક્તમ ભવતી, આ છે એ કહેવામાં આવેલું છે. શું કહેવામાં આવેલું છે? તો કે અવ્યભિચારીન્ય ધૃત્ય, જે બદલી ન જાય એવી ધીરજ વડે મનઃ પ્રાણ ઇન્દ્રિય ક્રિયાઃ ધારયમાણઃ. આપણે મન પ્રાણ અને ઇન્દ્રિયોની જે એક્ટિવિટી છે એને જે આપણે પકડી શકીએ, ધારયતિ, આપણે એને ધારણ કરી શકીએ. અને ક્યારે? તો કે યોગે ધ્યાનની અંદર ધારયતિ, એવી જે બુદ્ધિ છે યા એવમ લક્ષણા ધૃતિ, આવી જે ધૃતિ છે એને કેવી કહેવાય? તો કે સા પાર્થ સાત્વિક. એક વ્યક્તિ મને એવી કે એવું કહેતી હતી કે હું ધ્યાનમાં બેસું તો આંખ બંધ થાય, મને બહુ ડર લાગે, હું આંખ ખોલી જ નાખું. કે આંખ બંધ કરવાથી જ ડર લાગે, તો એની ધૃતિ કેવી? એ પોતાની આંખને બંધ કે મનને પકડી ન શકે. એટલે કે જે ધૃતિ આંખ બંધ કરીને બધાને સમોટીને પાછી અંદર રાખી શકે એવી જે ધૃતિ છે. ઇવન ખાલી અહીંયા ધ્યાનનું લેખું છે, પણ ખાસ કરીને જ્યારે વિપરીત પરિસ્થિતિ આવે, માણસના જીવનની અંદર વિપરીત પરિસ્થિતિ આવે ને ઓય બા ને ઓય બાપા કરીને જે સાચા નિર્ણય ન લઈ શકે, એના કરતા વિપરીત પરિસ્થિતિમાં પણ કોઈ પણ ગભરાણા વગર એ વિપરીત પરિસ્થિતિને ટેકલ કેવી રીતે કરવી, એ જે એક આપણો વિલ પાવર છે એને પણ ધ્રુતિ કહેવાય. ખરેખર વિલ પાવર જે આપણી ધ્રુતિ, કે કોઈ પણ પરિસ્થિતિ આવે એમાં માણસો ડગી ન જાય, રોવા માંડે અને કઈક કરવા માંડે એવું ન થાય, જે હોય ત્યારે સારામાં સારો નિર્ણય લે કે માણસ આમાંથી બને એટલું ઓછું આપણને લાગે, એ જે આપણી કેપેસિટી છે એને કહેવાય ધ્રુતિ. અને એ ધ્રુતિ કેવી છે? તો કે એને સાત્વિક ધ્રુતિ. પોઝિટિવ રીતે આપણે આપણા જીવનમાં જે જે પણ ઘટનાઓ ઘટતી હોય એને આપણે ટેકલ કરવા માટે થઈને કેપેબલ, પોઝિટિવલી કહું છું, તો એને કેવી ધ્રુતિ કહેવાય? ધીરજ. તો કે સાત્વિક. અહીંયા ભલે ધ્યાન લેખું, કારણ કે શંકરાચાર્યજી હંમેશા સ્પિરિચ્યુઅલી કનેક્ટેડ, પણ આપણે 24 કલાક ધ્યાનમાં નથી બેસતા. 24 કલાક માંથી આપણે કલાક એ નહીં બેસતા હોય, 20 મિનિટ બેસતા હોય,
પણ બીજા કલાકો તો વી હેવ ટુ ડીલ વિથ સંસાર. જગત સાથે આપણે જયારે વ્યવહાર કરતા હોય, કોક બોલે ત્યાં દુખી થઈ જાય, કોક બોલે ત્યાં હિપકા ભરીએ, કોઈ અત્યંત આનંદિત થઈ જાય, એ બધામાંથી બહાર નીકળી આપણે આપણા મનને વ્યવસ્થિત રાખી શકીએ તો એને કહેવાય સાત્વિક ધ્રુત. અને માણસો એમ કે કદાચ કેવી રીતે આવે, તો કે કર્મયોગ થયા. એની ચાવી કઈ? તો કે કર્મયોગ. એક જ ચાવી છે જેનાથી બધું ખુલી શકે, આપણા મનની અંદર જેટલી કેપેસિટી છે. પછી હવે સાત્વિકી ધ્રુતિ ધીરજ કોને કહેવાય? એ 34મા શ્લોકની અંદર ભગવાને કીધું, યયા તુ ધર્મ કામાર્થાન ધૃત્યા ધારયતે અર્જુન પ્રસંગેન ફલાકાંક્ષી ધૃતિસ્સા પાર્થ રાજસી. યયા એટલે યયા ધૃત્ય, જે ધીરજ વડે માણસ છે એ શું કરે છે? તો કે ધર્મ કામ અર્થાન ધારયતે. જે માણસો છે ધર્મને ધારયતે, જે ધીરજથી ભગવાન માણસો છે એ પોતાના ગમતા વિષયોને ધારણ કરે છે, અને જે ધીરજથી પોતાને ગમતા અર્થ પુરુષાર્થ રોટી કપડા મકાન એને જે ધારણ કરે છે, પ્લસ પ્રસંગેના ફલાકાંક્ષી, મેં આટલું કામ કર્યું છે તો મને આટલું ફળ મળવું જોઈએ, એવી જે મગજની અંદર જે વિચારધારા રાખે છે, એવી ધૃતિ, એવી ધીરજ, મેં આટલું તો પદાનું પુણ્યનું કામ કર્યું છે તો મને આટલું ફળ ન મળે, એ જે વિચારવાનું છે એને કહેવાય ફલાકાંક્ષી. પ્રસંગે ધૃતિ સા પાર્થ રાજસ. પેલું જે સાત્વિક ધૃતિ છે ને, એ ખરેખર આધ્યાત્મિક પ્રવૃત્તિમાં માણસો આગળ વધવા માંગતા હોય એના માટે છે, કે જેને ખરેખર સ્પિરિચ્યુઅલ ગ્રોથમાં જ રસ છે. પણ આ વ્યક્તિઓ કેવી છે? જેને ભૌતિક સંપત્તિમાં રસ છે, આર્થિક સંપત્તિમાં રસ છે, અને જીવનની અંદર એક સ્ટેટસ છે. અત્યારે વોટ્સઅપ ની અંદર કેમ સ્ટેટસ છે? એવી રીતે સમાજમાં એક સ્થાન હોવું જોઈએ, સમાજમાં મારું આમ થવું જોઈએ, સમાજમાં માણસો મારે આમ કરે, એવા ભાવનાથી જેમ પોતાની મનની અંદર ભાવના રાખે. હું દાન કરું છું સેનાથી? તો કે માણસોમાં નામ. આપણે એવું માનીએ છીએ, ઘણા માણસો એવું માને છે કે જો સમાજની અંદર આપણું કોઈ સ્થાન ન હોય તો આપણે કેવા થઈ ગયા કહેવાય? તો કે નકામા, કામ વગર. એવું અમુક માણસો માને છે. અમુક માણસો ને કેટલી મોટા ભાગનો સ્લોટ એવો છે કે જો તમારો તો કોઈ ભાવ નહીં પૂરતો તો ડિપ્રેશનમાં આવી જાય, એવા પણ વ્યક્તિઓ છે. એવું કહેવાય છે કે ત્રણ વસ્તુ પોતાની જગ્યાએ હોય ને તો એ બહુ એમ લાગે કે બહુ સરસ છે. આપણા શરીરમાં જ ભગવાન આપી છે, પણ જો એના સ્થાને ન હોય તો એની કઈ વેલ્યુ જ નથી. એમાં પેલું કયું છે? તો કે આપણા પોતાના વાળ. માથે હોય તો કેવા રૂપાળા લાગે, અને કાપે કોઈ જગ્યાએ માણસ કાપીને એમ કે હવે તમે સાચો, તો એ જયારે જમીન ઉપર પડ્યા હોય ત્યારે એનું સ્થાન કેવું થઈ ગયું? તો કે સ્થાન થી બ્રશ થઈ ગયું. એટલે કે માથા ઉપર હોય ત્યારે કેશ કેવા છે? તો કે બહુ સરસ લાગે. એવી રીતે આપણા દાંત, બિચારો 32 દાંત ભગવાને દીધા છે, ચાવતા હોય બધું બહુ સરસ હોય, આપણા મોઢામાં હોય તો કેવા હોય? તો કે આપણને બહુ સારા લાગે. પણ જેવો દાંત તૂટે પછી કોઈ સાચવીને રાખે છે કે જો મારો દાંત છે, કોઈ નથી રાખતું. સ્થાન ભ્રષ્ટ થઈ ગયો એટલે દાંત કેવો થયો? તો કે જતો જ. અને ત્રીજા છે આપણું નખ. બહેનોને નખ વધારવાની બહુ ફેશન કરે. હવે એ નખ વધારે વધારે કલર કરીને ગમે કરીને રાખો, અને નખ આખે આખો સપોઝ ઉખડી જાય, પછી એ નખ નું કોઈ ભાવ પૂછે નથી પૂછતું. કારણ કે જેનું જ્યાં સ્થાન છે એ સ્થાનની અંદર એ હોય તો એ સારા લાગે. એવી જ રીતે માણસો પણ એવું માને છે કે જો અમે સમાજની અંદર આવું સ્થાન હોય ને તો અમે સારા લાગે. એટલે પછી એ શું કરે? તો કે ધર્મમય પ્રવૃત્તિ કરે, પણ આધ્યાત્મિક માર્ગે પ્રગતિ માટે નહીં. ધર્મ કરવાથી પુણ્ય મળે, પુણ્ય કર્માથી મને સમાજમાં એક સ્થાન મળે. એવી રીતે હું ધર્મમય યજ્ઞ કરું તો મારી ગમતી ઈચ્છાઓ છે, કામ પુરુષાર્થ છે, એ પૂરો થશે, એટલે હું ધર્મમય જીવન જીવું છું. એવી જ રીતે હું ધર્મમય જીવન શું કામે જીવું છું? તો કે અર્થાન. અર્થાન અર્થ થાય દુનિયાના કોઈ પણ પદાર્થો એ પ્રાપ્ત કરવા, પછી લક્ઝરી હોય કે કોઈ પણ, એ પદાર્થો પ્રાપ્ત કરવા માટે પણ માણસો કેવું જીવે છે? તો કે ધર્મમય જીવન.
છતાં પણ જીવે તો છે જ, એ સારી વસ્તુ છે, પણ આ જ ભાવનાથી જે જીવે એ કેવા છે? તો કે પ્રસંગેના ફલાકાંક્ષી. પ્રસંગેનો અર્થ થાય જ્યારે સમય આવે ત્યારે એ બધા કેવા ઈચ્છા રાખે, તો કે ફલ આકાંક્ષી. મેં આટલું પુણ્ય કર્યું છે તો મને આનું આટલું ફળ તો મળે. એક મારા ઓળખીતા એક સંબંધી હતા, એને મહારુદ્ર કરાવ્યું પોતાના જીવનની અંદર. મહારુદ્ર એટલે એને 11 કુંડી, એક વ્યક્તિ હોય એટલે ગૃહસ્થ હતા, કોઈ સાધુ કરાવે તો બધા ભેગા કરીને કરાવે, પણ એ ગૃહસ્થ હતા. મહારુદ્રમાં 11 કુંડ પોતાને પોતાના સગા વાલાને ભેગા કરીને બધાને યજમાન કરાવ્યા. લગભગ 3-4 લાખનો એમાં ખર્ચ આવ્યો. પછી એને કીધું કે મેં મહારુદ્ર કરાવ્યો છે તો મારા જીવનમાં હંમેશા હવે સારું જ થશે. પછી એ વ્યક્તિને પેરાલિસિસ નો એટેક આવ્યો અને એ બેડ રિડન થઈ ગયા. તો એને એક જ પૂછ્યો પ્રશ્ન કે આટલું બધું મહારુદ્ર મેં કર્યો તો એનું મને કઈ ફળ ન મળ્યું, એટલે કે એ મહારુદ્ર શું કામ કરે છે? તો કે ફલાકાંક્ષી, મેં આટલું કર્યું છે ફળ મળ્યું છે. પણ ઘણા માણસો એમને મહારુદ્ર કરાવતો હોય કેના માટે? તો કે હું પ્રેમથી કરું છું, ભગવાન પ્રસન્ન. તો એ છે ટોટલી સ્પિરિચ્યુઅલી એસ્પેક્ટ થયો. પણ આ બધા કેવા છે? તો કે હંમેશા ફળની આશા રાખ. અને એવી જે ધૃતિ છે, એવી ધીરજ છે, એમાં ધીરજ જોઈ. તો એ ધીરજ કેવી છે? તો કે રાજસી. પોતાના કર્મ કરે, પણ એ કર્મ કર્યાથી મને આટલું મળવું જ જોઈએ, હું આમ કર. નો ડાઉટ ભલે કરતા કરે જ, પણ એ ધૃતિને કેવી કહેવાય? તો કે રાજસી. અને મોટા ભાગના માણસો છે ઇન્ટરેસ્ટેડ છે એ ભૌતિક ઈચ્છામાં જ. કોક જ એવા છે કે જેને આધ્યાત્મિકમાં રસ. મોટા ભાગના માણસો એટલે મોર ધેન 90% માણસો એવા છે, વન હુ આર ઇન્ટરેસ્ટેડ ઇન ઓનલી ભૌતિક. એટલે હવે શંકરાચાર્યજી કહે છે કે રાજસી ધૃતિ કોને કહેવાય? ભગવાને જે શ્લોકમાં જે શબ્દો લેખા છે એક એક શ્લોકને હવે સમજાવે. યયાતું એમાં કઈ સમજાવવા જેવું નહોતું, એટલે શંકરાચાર્ય છે એને સમજાવ્યા નહીં. એટલે કીધું કે યયા ધૃત્યા તું નો અર્થ થાય વેર એઝ ઇંગ્લિશમાં. એને આપણે કહીએ ને, આપણે વેન વી આર કમ્પેર, આપણે કોક સાથે કમ્પેરિઝન કરતા હોય ત્યારે કે જો આ છે તો આ કેવો છે, એ જે બોલીએ એને તું કહેવાય સંસ્કૃત. વેર એઝ પેલી વ્યક્તિ બહુ દાન કરે, જયારે તું આપણે જે કહીએ ને એને સંસ્કૃતમાં કહેવાય ઓનલી તું. એટલે કે સાત્વિક કોને કહેવાય? તો જે આપણે જોયું તું, એટલે કે જ્યારે આ કેવી છે રાજસી. એનો કીધું કે ધર્મ કામ અર્થાન, એટલે શંકરાચાર્યજી પાછું સમજાયું, ધર્મ કામ અને અર્થ. અર્થનો અર્થ થાય અર્થ પુરુષાર્થ પણ થાય, અર્થનો અર્થ થાય દુનિયાની વસ્તુઓ, એને પણ અર્થ જ કહેવાય વિષયો. એટલે લખ્યું કે ધર્મ ધર્મ કામ અર્થાહ તાન, ધર્મ અર્થ કામાન ધૃત્યા ધારયતે. માણસો છે એ પ્રેમથી એને મગજમાં લે, મારે આવી જ ઈચ્છાઓ, મારે આવું જ મારે જોઈએ, મારે આવા જ વિષયો જોઈએ, મારી ઈચ્છા આ છે, મારે ઘરમાં આ જ રાખવું છે અને હું બધું રાખીશ ધર્મથી જ. એટલે કીધું કે ધારયતે ક્યાં? તો કે મનસી, એના મનની અંદર આવું બધું રાખે છે. અને કેવી રીતે? નિત્ય કર્તવ્ય રૂપા, મારે આવું જ જોઈએ નિત્ય કર્તવ્ય. કોક એમ કે તમે આટલું બધું ધર્મમય જીવન શેના માટે જીવો છો? તમારે ચિત્ત શુદ્ધિ માટે જોઈએ છે? તો કે ના ના, મારે ચિત્ત શુદ્ધિ નથી કરતી, હું ધર્મમય જીવન જીવું છું શેના માટે? તો કે મને જીવનની અંદર બેસ્ટ ગમતા પદાર્થો મળે. હું ધર્મમય જીવન શું કામ જીવું છું? તો કે મને દુનિયાના અર્થ વસ્તુ સારી જે વસ્તુઓ છે એ મને સારી મળે. એટલે નિત્ય કર્તવ્ય પણ કરે છે ધર્મથી, એટલે વ્યક્તિ સારી જ છે. નિત્ય કર્તવ્ય રૂપાન અવધારયતે, જે ધારણ કરી શકે છે. અને પછી છે ને પ્રસંગે ના ફલાકાંક્ષી, શંકરાચાર્યજી એ લખે છે પ્રસંગે ના, એટલે કે વેન એવર ધ નવા નવા પ્રસંગો ઉપલબ્ધ થાય ત્યારે યસ્ય યસ્ય ધર્માદેહે. અહીંયા પ્રસંગ નો અર્થ થાય કે જાત જાતનું એક ધર્મમય જીવન જીવે. ધારો કે મેં કીધું કે કોઈક નાના મોટા યજ્ઞ કરે, ક્યાંક દાન આપે, કઈ કોઈ પણ સારું પુણ્યનું કામ કરે, ત્યારે એના મનમાં એમ હોય કે આજે મેં ધર્મમય પ્રવૃત્તિ કરી તો પછી મને આટલું ફળ તો મળવું જોઈએ. એટલે કીધું ધર્મા દેહે
धारण प्रसंग इजर प्रसंग करे त्यारे तेन तेन प्रसंगे इवन पहला ना जमाना में मानसो पण सपोज यज्ञ करता सेना माटे तो के राजसूय यज्ञ तो सेना माटे होय तो के इंद्रनी देवता मां स्थान मळे पछी अश्वमेध यज्ञ जे मोटा मोटा यज्ञ थाता एमा कई कोई ने कई मोक्ष नो तो जोतो पहला ना जमाना नी अंदर पण मोटा यज्ञ छे धारय हते मानसो करता था पण सेना माटे तो के सारा मां सारू मैरा पछी स्थान मळे कारण के हवे तो अपने मैरा पछी शू थवानी नी बीक मां ज रही गया पण पहला ने तो बधाने खातरी ज हती के जो आटला यज्ञ करशो तो मैरा पछी आ स्थान मळशे इवन कठोपनिषद नी अंदर अपना यमधर्म राजाए नचिकेता ने एवं कीधु तू कि हूँ तारा जेटलो धीरजवान नहीं कि हूँ तारा जेटलो एवं विवेकी नहीं कारण के मने खबर थी कि जो हूँ नाचिकेत यज्ञ करूँ अने हूँ साथे साथे एनु जो अनुष्ठान करीस मन थी एना जप करीस तो मने मोक्ष मळी शके मत के मने ब्रह्म लोक मळी शके मत पण हूँ तारा जेवो न मने तो एम ज हतुं के हूँ जो आ नाचिकेत यज्ञ करीस तो मारे यम धर्म राजा नी पोस्ट जोती थी હવે જો યમ ધર્મ રાજા જેવા પણ આટલા બધા કહેવાય ને અનુષ્ઠાન કે કોઈ પણ કરીને મનમાં ધારણા કઈ રાખે તો કે મારે આ વસ્તુ જોઈએ છે એને કહેવાય ફલાકાંક્ષી મૈરા પછી મારે શું થવું છે તો કે યમ ધર્મ રાજા થવું મૈરા પછી મારે શું થવું અમુક દેવતા જોઈએ છે કે સ્વર્ગમાં જવું છે એને કહેવાય ફલાકાંક્ષી પણ કરે છે ધર્માદેહ ચ ભવતી બધા જ અગ્નિહોત્રી બ્રાહ્મણ છે ને એને પણ કહેવાય ધર્માદેહે ફલાકાંક્ષી અગ્નિહોત્ર શું કામ કરે તો કે અગ્નિહોત્ર કરીશ તો મને આ મળશે ફલાણું કરીશ તો મને આ મળશે જ ભવતી યહ પુરુષ જે વ્યક્તિ માટે તસ્ય ધૃતિ તો એ વ્યક્તિની ધૃતિ ધીરજ છે એ કેવી કહેવાય સાપાર્થ રાજસી એવી ધૃતિ એવી ધીરજ અને મોટે ભાગે માણસો આવા જ લગભગ સાપાર્થ રાજસી એટલે કે ભગવાને સાત્વિક ધૃતિ કીધી ભગવાન હવે રાજસી ધૃતિ પણ કીધી અને હવે 35માં શ્લોક ની અંદર ભગવાન એમ કે છે કે તામસી ધૃતિ કોને કહે ધીરજ કોને કહે યયા સ્વપ્નમ ભયમ શોકમ વિષાદમ મદમેવ ચ ન વિમુંચંતિ દુર્મેધા ધૃતિ સા તામસી મતા ન વિમુંચતિ જે નથી છોડતું શું નથી જોડતું તો કે સ્વપ્નમ ન વિમુંચતિ યયા ધૃત્ય જે ધૃતિ વડે માણસો છે સ્વપ્નને નથી છોડતું આપણે શું વિચારશું ભયમ ન વિમુંચતિ શોકમ ન વિમુંચતિ વિષાદમ ચ ન વિમુંચતિ મદ એવ ચ ન વિમુંચતિ જે ધીરજથી લગભગ જેની તામસિક ધીરજ હોય ને એને કર્મ કરવાનું મન ન મોટા ભાગનાને જે તામસિક વૃત્તિ હોય પછી ધીરજ હોય તો એ લોકો ક્યારે પણ કર્મ કરવા માટે ઉત્સાહી ન હોય એટલે પછી શું જોવે તો અહીંયા મેં અહીંયા ભગવાને લખ્યું છે સ્વપ્નમ સ્વપ્નમના બે અર્થ લખીધા છે એક સ્વપ્ન નો અર્થ થાય ડે ડ્રીમ આપણે ન કહીએ ગુજરાતીમાં શું કહેવાય જાગતા સ્વપ્ન જોવા બેઠા બેઠા આપણે જોઈએ દીવા સ્વપ્ન હા ગુજરાતીમાં કહેવાય દીવા સ્વપ્ન કરવું કઈ નથી વિચારતા હોય કે હું મુકેશ અંબાણી જેવો થઈ જાઉં બેઠા બેઠા જે વિચાર છે એને કહેવાય દીવા સ્વપ્ન ન વિમુંચતી કર્મ કઈ ન કરે બેઠા બેઠા જ વિચારા કરે અને સ્વપ્ન નો બીજો અર્થ થાય નિદ્રા જે ઊંઘ નથી છોડી શકતા માણસ એમ કે ભાઈ 8 કલાકની ઊંઘ ન સારી 6 કલાકની રાખો આપણાથી ન થાય ન વિમુંચતી જેથી કે મારાથી થાય જ નહીં ઉઠું મને કઈ ખાવા માંડી જે પણ આર્ગ્યુમેન્ટ કરે ન વિમુંચતી એવી રીતે ભયમ એટલે શું શોકમ એટલે શું એ આપણે પછી જોશું કારણ કે ટાઈમ ઇઝ અપ આમાં કોઈને પ્રશ્ન કરો આમાં પ્રશ્ન નથી પૂજ્ય સ્વામીજી કઈ બહાર જતા નથી કોઈ એને મળતું નહોતું તો એને કેમ સંક્રમણ થયું કેમ નહોતું મળતું સ્વામીજી પછી ઓપન જ રાખ્યું
જાન્યુઆરી પછી 15-20 માણસો ભલે ને સોશિયલ ડિસ્ટન્સ માં રહેતા પણ આવતા જ, અને ઘણા પાછા ઉત્સાહી થઈને સ્વામીજી નું ચરણ સ્પર્શ કરવા પણ જતા. સ્વામીજીની ઉંમર મોટી છે એટલે કેચ થઈ જાય એવું થાય, એટલે ના પાડતા હતા કે કોઈને આવા ન દો, પણ પછી બધા બહુ આગ્રહ હતો એટલે પછી બધા આવવા માંડ્યા. બધું ઘણું સોશિયલ ડિસ્ટન્સ પણ ક્યારેક તો છે ને આવવા માંડે એટલે ક્રોસ થઈ જ જાય બધી આપણે પુણ્ય કર્મ થી આપણા પ્રારબ્ધ ને આપણે મંદ પ્રારબ્ધ કે મધ્યમ પ્રારબ્ધ ને બદલી શકીએ આને આ જન્મમાં. તો એ જે આપણે પુણ્ય કામ કરીએ અત્યારે એ તો પાછો આપણા પ્રારબ્ધ માં જમા ન થાય. બંને રીતે થાય છે, એવું નથી કે ખાલી આવતા આવતા જન્મમાં જ આપણને મળે, અહીંયા પણ આપણને એનું રિઝલ્ટ મળે અને અમુક પુણ્યનું પછી પણ મળે. આપણને ખબર નથી કે આ કર્મનું ક્યારે રિઝલ્ટ મળે, એટલે આપણે હંમેશા કર્મની ઇફેક્ટ કેવી છે વી ડોન્ટ નો, ક્યારે ભગવાન ક્યાં કર્મ સાથે કયું રિએક્શન આપશે આપણને ખબર નહીં. પણ એટલી આપણને પાકી ખબર છે કે જેટલું આપણે સારું કર્મ કરશું એનું પુણ્ય મળશે જ, અને પુણ્ય મળે તો આ જન્મમાં પણ મળી શકે અને અમુક પુણ્ય છે આવતા જન્મમાં પણ મળી શકે. આપણે અત્યારે શ્રવણ કરીએ છીએ, આપણને આત્મજ્ઞાન થાય કે ન થાય, પણ આવતો જન્મ છે એ આ બધું પુણ્ય આપણે ભેગું આવશે. અને એવી જ રીતે ઘણા વ્યક્તિઓ છે બહુ ખરાબ કર્મ કરે છે, આપણને એમ થાય ભગવાન કેમ નથી આપતા, તો એનું એને પાપ કર્મ છે પછી મળવાનું. આપણને ખબર નથી કેવી રીતે ક્યારે કેમ મળે, પણ એટલું ખબર છે કે મળશે જ. જેટલું લંબાય ને એટલું વધારે ભયંકર, એવી રીતે પુણ્ય પણ જેટલું લંબાય એટલું સારું, પાપ કર્મ જેટલું લંબાય એટલું ભયંકર. એટલે કે આપણે નાની નાની પૂજાઓ છે, રોજના જપ છે, એ બધું જ છે ડેફિનેટલી એ અસર કરે જ, એનાથી સારું થાય જ. માતાજી, આ તમે આ 3 વખત ત્રંબકમ યજામહે મંત્ર બોલ્યો, ઈ મંત્રમાં એક નક્ષત્ર કીધું ને એક મીન રાશિ એવું કીધું, તો માતાજી એનો સ્પષ્ટતા ન થઈ, કેમ કે આપણે સામાન્ય રીતે ઓમ ત્રંબકમ યજામહે બોલીએ. આ છે ને સ્પેસિફિક મંત્ર છે પૂજ્ય વિદિતાત્માનંદજી સ્વામીજી માટે બનાવેલો છે, એટલે કે આ મંત્ર ની અંદર સ્વામીજી કઈ રાશિમાં જન્મા, સ્વામીજી છે ક્યાં નક્ષત્રમાં જન્મા એની ડિટેલ છે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્રે એમાં જન્મેલા છે, મીન રાશો જાતાના મીન રાશિમાં જન્મેલા છે, એટલે સ્પેશિયલ સ્વામીજી માટેનો છે. હરિઓમ માતાજી, આમાં આપણે બીજા અધ્યાયમાં આવી અવ્યભિચારીની બુદ્ધિ અત્યારે સાત્વિકી, પછી વ્યવસાયાત્મિકા બુદ્ધિ બીજા અધ્યાયમાં, એના નિશ્ચયાત્મિકા બુદ્ધિ અર્થ લઈએ, એ બધી આમાં સરખા જ ને આમ સરખા જ, હા રેફરન્સ પ્રમાણે અલગ અલગ અર્થ કદાચ નીકળ્યા પણ લગભગ એના મીનિંગ સરખા જ, વ્યવસાયાત્મિકા બુદ્ધિ, નિશ્ચયાત્મિકા બુદ્ધિ અથવા આપણે આ સાત્વિકી બુદ્ધિ. હા સાત્વિકી. હરિઓમ પહેલા આપણે પૂર્ણમદ કરી લે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ. કાલે 3 વાગે